આજનો વિષય બધાને ખબર હશે કે હાઇપરટેન્શન વૈજ્ઞાનિક કારણ અને યોગિક નિવારણ. વૈજ્ઞાનિક રીતે આપણે સમજશું કે એનું કારણો શું છે. તમને ખ્યાલ હશે ગયા શુક્રવારે વિશ્વ એન્ટી હાઇપરટેન્શન દિવસ હતો. હાઇપરટેન્શન મુક્તિ દિવસ હોવો જોઈએ. એને આજે 7 દિવસ પૂરા થશે. સપ્તાહની રીતે ગણીએ તો આપણે હાઇપરટેન્શન વિશે પહેલા સમજીએ કે હાઇપરટેન્શન એટલે શું. તો એક્સેસિવ ટેન્શન ઇન ધ બોડી એન્ડ માઇન્ડ, શરીર અને મનમાં વધુ પડતું ટેન્શન આવી જાય એટલે હાઇપરટેન્શન. અને હાઇપરટેન્શન એક સાયકોસોમેટિક રોગ છે. ખાલી શરીરનો રોગ નથી, મનોશારીરિક, મન દ્વારા થતો શરીરનો રોગ. હવે હાઇપરટેન્શનને સાયલન્ટ કિલર કહેવામાં આવે છે, કારણ કે એના લક્ષણો બહુ ખ્યાલ નથી આવતો. માણસ હાલતો ચાલતો હોય અને બ્લડ પ્રેશર વધારે હોય પણ એને ખ્યાલ હોય નહીં, લક્ષણો બહુ બતાવે નહીં. અમુક વ્યક્તિમાં તો બિલકુલ ન બતાવે, અને બતાવે તો ખૂબ જ વધી જાય ત્યારે બતાવે. એટલા માટે એને સાયલન્ટ કિલર, કારણ કે ધીમે ધીમે આયુષ્ય ઘટાડે છે, જે લાઈફની ક્વોલિટી ઘટાડે છે, એટલા માટે સાયલન્ટ કિલર કહે છે. તો હાઇપરટેન્શનના કારણો આપણે સમજીએ કે મુખ્ય કારણ સ્ટ્રેસ, ટેન્શન. અને બીજા કારણોમાં આહારમાં ગણીએ તો વધુ પડતું સોલ્ટ, નમક લઈએ, મીઠું લઈએ, અથવા સેડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય, બેઠાડું જીવન હોય, અને ખોરાકમાં હાઈ ફેટી ડાયટ, વધુ પડતો ચરબીવાળો ખોરાક, એ બધા એના કારણો છે. અને એ સિવાય ક્રોનિક બીમારીઓ જેવી કે કિડનીની બીમારી હોય તો એને પણ બીપી થવાની તકલીફ, હાઈ બીપી થવાની શક્યતા રહે. ડાયાબિટીસ વાળાને પણ શક્યતા રહે. આ બધી અમુક શરીરની કન્ડિશન હોય તો થઈ શકે, પણ મુખ્ય કારણ છે સ્ટ્રેસ. હવે આપણે કારણો સમજ્યા, પણ થાય કઈ રીતે? હાલો, સ્ટ્રેસ થાય તો શરીરમાં કેવા ફેરફારો થાય કે બ્લડ પ્રેશર વધી જાય છે. તો સ્ટ્રેસ જ્યારે થાય ત્યારે એડ્રીનાલિન નામનો હોર્મોન આપણો શરીર સિક્રેટ કરે છે, જેને સ્ટ્રેસ હોર્મોન કહેવાય છે. સ્ટ્રેસ એટલે એક જીવન મરણની પરિસ્થિતિ આવી ગઈ કે આપણે જીવનને જોખમ આવી ગયું, એટલે શરીર પોતાના રક્ષણ માટે એડ્રીનાલિન નામનો હોર્મોન સિક્રેટ કરે છે. એટલે શરીરના બધી સિસ્ટમ ફાસ્ટ ચાલે. એટલે જ્યારે પણ સ્ટ્રેસ હોય ત્યારે બ્લડ પ્રેશર તો વધે જ, પણ હૃદય પણ વધારે ધબકે, શ્વાસ પણ વધી જાય, એટલે બધી સિસ્ટમ વધી જાય, એમાં બ્લડ પ્રેશર પણ વધે. એટલે મુખ્ય કારણ છે સ્ટ્રેસ. તો સ્ટ્રેસને કારણે કોઈ પણ વસ્તુ છે કે આપણે સંકોચન થાય. બહુ ચિંતા હોય કે ભય લાગતો તો આપણે શું કરીએ? સંકુચિત થઈ જાય. તો આપણું શરીર સંકોચન પામે તો આપણી બ્લડ વેસલ પણ સંકુચિત થઈ જાય. તમને ખ્યાલ હશે કે શિયાળામાં આપણને એકદમ ઠંડી લાગતી હોય તો આપણી બ્લડ વેસલ્સ, નસો પણ સંકોચાઈ જાય, કારણ કે ગરમીને પ્રિઝર્વ કરવી છે, ગરમીને બહાર જવા નથી દેવી. એટલા માટે શિયાળામાં બધી વેસલ સંકોચાઈ જાય, ઉનાળામાં બધી વેસલો ફૂલી જાય, કારણ કે ગરમીને બહાર ફેંકવી છે ઉનાળામાં. એટલે બધી બ્લડ વેસલ ડાયલેટ થાય. એટલે આ શરીરનું મિકેનિઝમ છે કે જ્યારે પણ સ્ટ્રેસ હોય ત્યારે બ્લડ વેસલ બધી સંકોચન પામે. સંકોચન પામે એટલે શું થાય કે બ્લડને આગળ વધવામાં તકલીફ પડે, અવરોધ પેદા થાય હૃદયને પમ્પિંગ કરવામાં, કારણ કે સ્ટ્રેસ થયું, બ્લડ વેસલો બધી સંકોચાઈ ગઈ, એટલે જે હૃદયને પમ્પિંગ કરવું છે એમાં સ્ટ્રેસ, અવરોધ પેદા થાય. એને કારણે હાઈ બ્લડ પ્રેશર વધે. એટલે હાઈ બ્લડ પ્રેશરના કારણે પછી કોમ્પ્લિકેશન શું થાય, આપણે જેને સાયલન્ટ કિલર કહીએ છીએ, તો શું થાય? તો એક તો આપણે જ્યારે બ્લડ પ્રેશર વધારે થાય ત્યારે હૃદયને વધારે પમ્પિંગ કરવું પડે, હૃદય નબળું પડે, હાર્ટ એટેક આવવાની શક્યતા વધી જાય. અને એમાં પણ જ્યારે આપણું હાઈ કોલેસ્ટ્રોલ હોય, વધારે પડતું ફેટી ડાયટ લેવાને કારણે કે બેઠાડું જીવનને કારણે, તો લોહી જાડું થઈ જાય, ઘટ થઈ જાય. તો લોહી જાડું હોય અને નસો સંકોચાયેલી હોય, સ્ટ્રેસ રહેતું હોય તો હૃદયને વધારે જોર પડે, હૃદય પોળું થાય કે હાર્ટ એટેકની શક્યતા રહે. એક કોમ્પ્લિકેશન નહીં. એક આપણે વિચારીએ કે બ્લડ પ્રેશર વધેલા આખા શરીરમાં વધે છે, તો મગજમાં વધે તો શું થાય? સ્ટ્રોક આવી શકે, હેમરેજ થઈ શકે, કારણ કે નસો ફાટી શકે ગમે ત્યારે. પછી અલ્ઝાઇમર રોગ છે, ડિમેન્શિયા એટલે કે ભૂલી જવાની બીમારીઓ છે, એ પણ વધી જાય, કારણ કે ક્યાંક બ્લડમાં બ્રેન સેન્ટરને નુકસાન થાય, કે ક્લોટ જામી જાય, કે વધારે હેમરેજને કારણે, એટલે એટલો ભાગ ખરાબ થઈ જાય. એટલે અમુક જૂની યાદશક્તિ હાલી જાય, નવું યાદ ન રહે. તો આ મગજની વાત થઈ. હૃદયની આપણે વાત કરી કે હાર્ટ એટેકની શક્યતા વધી જાય. પછી આંખની વાત કરીએ. બ્લડ પ્રેશર જો વધે આંખમાં શું થાય છે? રેટિનોપથી. આંખમાં રેટિના ખરાબ થાય છે, બ્લડ પ્રેશર વધે, અને વિઝન પણ ઇમ્પેર થાય, અને બ્લાઇન્ડનેસ, જો વધારે પડતું બ્લડ હાઈ પ્રેશર રહેતું હોય તો બ્લાઇન્ડનેસ એટલે કે આંધળાપણું પણ આવી શકે. આ આંખની વાત કરી. હૃદય. પછી આપણે આગળ વાત કરીએ તો કિડની. તો બ્લડ પ્રેશર વધારે તો કિડની પણ ખરાબ થઈ શકે છે. એટલે આ બધા એના આડઅસરો છે. બીજું કે સેક્સ્યુઅલ રિલેશન, જાતીય સંબંધોમાં પણ જો બ્લડ પ્રેશર વધારે હોય
તો કોમ્પ્લિકેશન થઈ શકે છે, કારણ એમાં પણ બીપી વધતું હોય છે. સગર્ભાવસ્થા પ્રેગ્નન્સીમાં પણ જો બ્લડ પ્રેશર વધારે હોય માતાનું તો એક્લેમ્સિયા નામની બીમારી થાય છે, પ્રી એક્લેમ્સિયા, કે જેમાં જે જન્મ થાય બાળકનો એ લો બર્થ વેટ થાય અથવા પ્રીમેચ્યોર બર્થ થાય, જલ્દી બાળક આવી જાય અથવા વજન ઓછું હોય. તો આ બધી સમસ્યાઓ હાઇપરટેન્શનને કારણે થઈ શકે છે, એટલે જેને સાયલન્ટ કિલર કહેવામાં આવે છે. હવે આપણે આ બધી કારણો સમજ્યા, કેમ થાય સમજ્યા, એને કોમ્પ્લિકેશન જોયું, એના જોખમો જોયા. હવે આપણે સમજીએ મેનેજમેન્ટ. તો હવે મેડિકલ સાયન્સ તો એમ માને છે કે બ્લડ પ્રેશર મટે નહીં, દવાઓથી કંટ્રોલ થાય પણ મટી શકે નહીં. પણ યોગની રીતે એ બ્લડ પ્રેશર મટી શકે મોટા ભાગના કેસોમાં, કે જ્યારે એનું મુખ્ય કારણ સ્ટ્રેસ હોય તોય મટી શકે. સિવાય કે વારસાગત છે, કિડની ખરાબ છે તો કિડની સારી થાય તો મટી શકે. પણ જો સ્ટ્રેસ કારણ હોય, અને મોટા ભાગના કારણોમાં 80%માં સ્ટ્રેસને કારણે બ્લડ પ્રેશર થાય છે, તો સ્ટ્રેસ કંટ્રોલ કરી લઈએ આપણે યોગ દ્વારા તો બ્લડ પ્રેશર મટી શકે છે. હવે સ્ટ્રેસ કંટ્રોલ કરવાના અનેક ઉપાયો છે. સૌથી આપણે થિયરી પ્રેક્ટિકલની બંને સાથે વાત કરીએ. પહેલું યોગાસન, શરૂઆત થાય અષ્ટાંગ યોગમાં યોગાસન. તો કયા યોગાસન કરવાથી આપણું બ્લડ પ્રેશર નોર્મલ રહે, અથવા હાઇપરટેન્શન વાળા દર્દીઓ કયા યોગાસનો કરી શકે? તો એવા સિમ્પલ આસનમાં આપણે કરીએ કે સુખાસન, અત્યારે આ વજ્રાસન, સુખાસન, સાદી પલાઠી કે અર્ધ પદ્માસન, આવા આસનો કરી શકાય. અને બીજા આસનો છે પવન મુક્તાસન પાર્ટ 1 અથવા જોઈન્ટ એક્સરસાઇઝ, એ બ્લડ પ્રેશર વાળા વ્યક્તિઓ કરી શકે. એડવાન્સ આસનો છે ભારે આસનો, એમાં બ્લડ પ્રેશર વધી શકે, એ આસનો કરવા હિતાવહ નથી. સૂર્ય નમસ્કાર નહીં કરી શકે, કારણ કે સૂર્ય આમાં યોગમાં એવું છે કે ચંદ્ર ઉર્જા અને સૂર્ય ઉર્જા, બ્લડ પ્રેશરમાં એમ કે સૂર્ય ઉર્જા વધી જાય છે, એટલે સૂર્ય નમસ્કાર કરવા હોય તો પણ ઓછા, સ્લો અને શિયાળામાં કરવા જોઈએ. જો ગરમી વધારે હોય ને ફાસ્ટ કરવામાં આવે તો બ્લડ પ્રેશર વધી શકે, કારણ કે સન એનર્જી વધે ને શરીરમાં, સન એનર્જી વધે એટલે હાઈ બ્લડ પ્રેશર વધે. ચંદ્ર નમસ્કાર કરી શકાય અને ચંદ્ર પ્રાણાયામ કરી શકીએ, આપણે આગળ જોશું. શરૂઆત કરીએ આપણે અંગૂઠાથી, કે આ બધા પવન મુક્ત આસન એટલે પવન મુક્ત એટલે વાયુ એક્સરસાઇઝ ગેસ બધો મુક્ત થાય એના માટે છે. તો આપણે પહેલા અંગૂઠા આગળ પાછળ, એટલે એને કે ટો બેન્ડિંગ, પછી એન્કલ બેન્ડિંગ, પછી એન્કલ રોટેશન. એમાં કોઈ પણ એક્સરસાઇઝ ક્લોકવાઇઝ ને એન્ટી ક્લોકવાઇઝ. પછી જેને ઘૂંટણની તકલીફ છે એ લાંબો ટાઈમ પલાઠીમાં ના બેસાજો, નીચે બેસતા હોય પણ પલાઠી ખોલ બંધ કરી શકાય. જો ડોક્ટરે ના પાડી હોય અને બહુ સાધારણ તકલીફ હોય તો પણ લાંબો ટાઈમ પલાઠી ના બેસાય, પણ પલાઠી ખોલ બંધ કરો તમે. અને જ્યારે પણ બેસવું છે એના પહેલા પલાઠી ખોલ બંધ કરી લેવી જોઈએ, અને ઊભા થાય ત્યારે, તો નીના પ્રોબ્લેમ થાય નહીં. અને એ પછી આપણે કરીએ કે આ આપણે ઘૂંટણની આ તકલીફ છે, અહીંયા આગળ આ હાથ રાખીને આ રીતે સામસામે દબાવવાનું, એથી આ મસલ તમારા સ્ટ્રોંગ થાય. સામસામે, પછી આ બંને એકબીજા સામે દબાવવાનું. તો આ બધી કસરતો આપણે કરી શકીએ. એ પછી આવે છે હિપ રોટેશન. આપણે એન્કલ રોટેશન કર્યું, ની. હવે હિપ જોઈન્ટ, હિપ જોઈન્ટ આ રીતે આમ ફેરવી શકાય, એક હાથ પકડીને ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. એટલે આ આપણે કરી નીચેના ભાગની એક્સરસાઇઝ. હવે આપણે હાથથી શરૂઆત કરી શકાય, કે મુઠ્ઠી ખોલ બંધ, પછી એક એક આંગળીની ખેંચવાની, કારણ કે આપણે સતત કોમ્પ્યુટરનું કે મોબાઈલનું કામ કરતા હોઈએ છીએ, એટલે આંગળી પણ આ જગ્યાએ પણ આમાં પણ સ્ટ્રેસ પેદા થાય છે. સ્ટ્રેસ ખાલી મનમાં નથી હોતું, શરીરના એક એક સ્નાયુમાં, એક એક જોઈન્ટ્સમાં પણ હોય છે. અંગૂઠો ખેંચવાનો, પછી આ મુઠ્ઠી ખોલ બંધ કરી, પછી
રિસ્ટ રોટેશન. પછી એલ્બો રોટેશન, એક હાથે પકડવાનો હાથ આ રીતે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. એમાં પણ ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ. એ પછી નેક, ગરદન નીચે, એમાં સ્લાઇટ સ્ટ્રેચ આપવાનું, સાધારણ સ્ટ્રેચ. સાઈડમાં લેફ્ટ એન્ડ રાઈટ અને બંને બાજુ. પછી રોટેશન. રોટેશન એકદમ સ્લોલી, જર્ક ના આવે એ રીતે. એ પછી મેક્સિમમ ટેન્શન ક્યાં હોય છે શરીરનું? ફેસમાં. આપણે લખવા પડી જતો હોય છે તો મોઢાની કસરતો, કે ડોક્ટર ફુગો ફૂલાવવાનું કે પેલા આપણે ફુગા ફૂલાવી લઈએ. જો પછી ટંગ રોટેશન. અને આ બધી કસરતો જેટલું જાગૃતિ સાથે કરવામાં આવે એટલો વધારે ફાયદો થાય. કારણ કે મેક્સિમમ મેઇન કારણ શું છે? બ્લડ પ્રેશર વધવાનું, સ્ટ્રેસ. તમે હળવાશથી, શાંતિથી કાર્ય કરો એટલે તમારું વર્તમાનમાં મન રહેશે, ભૂતકાળ ભવિષ્યકાળમાંથી નીકળી જશે. અને બીજું, બ્લડ સર્ક્યુલેશન વધશે આ જગ્યાએ, એટલે બ્લડ પ્રેશર ઘટશે. તો આપણે મોઢાની વાત કરીએ, પછી મોઢું ખેંચવાનું, બિલાડી કૂતરો ખેંચતા આવી રીતે જે ટેન્શન જમા થયું હોય અહીંયાથી નીકળી જાય. કારણ કે આ વધુ ટેન્શન જમા થાય છે આંખ અને ફેસમાં. પછી એકદમ ખોલીને જોવાનું, રિલેક્સ, આંખ એકદમ બંધ, સ્ક્વીઝ ધ આઈબોલ, રિલેક્સ. એટલે આ પેલી આપણે સ્ટ્રેસ મેનેજમેન્ટનો પેલો ભાગ યોગાસન જોયા. આટલા યોગાસનો આરામથી વ્યક્તિ કરી શકે. બીજા આસનનો ડૉક્ટરની સલાહ લઈને કરવા જોઈએ, કરવા હોય તો. હવે એના પછી પ્રાણાયામ. તો કયા પ્રાણાયામ હાઇપરટેન્શન વાળા કરી શકે? તો સામાન્ય રીતે અનુલોમ વિલોમ કરી શકે. કારણ કે એનું અનુલોમ વિલોમ કામ જ છે બેલેન્સ કરવાનું. આપણા શરીર બે ઉર્જાથી ચાલે છે, ચંદ્ર ઉર્જા અને સૂર્ય ઉર્જા, અથવા ઈડા અને પિંગલા, ડાબી નાડી, ચંદ્ર નાડી, સૂર્ય નાડી. અને એ ઉર્જાનું બેલેન્સ જરૂરી છે. તો લેફ્ટથી ચંદ્ર ઉર્જા, રાઈટ સૂર્ય ઉર્જા. તો લેફ્ટથી લઈ થોડું કરીએ આપણે. અને આ આપણે રિધમ સાથે કરી શકાય. તો આવી રીતે બતાવેલી જ છે અનુલોમ વિલોમ વિથ રિધમ, કે 1 2 3 5 6, 1 2 3 5 6. આપણે કરીએ થોડી વાર, મનમાં ગણજો. આ પ્રાણાયામ બીજું નામ નાડી શોધન પણ છે. તમારું બ્લડ પણ પ્યોર થાય છે. હવે એના પછી બીજો પ્રાણાયામ, બધાને ભ્રામરી તો ખબર હશે. ભ્રામરી કરી શકાય. રોકવાનું બ્લડ પ્રેશર વાળા નહીં, નોર્મલ. નાડી શોધન અનુલોમ વિલોમ બીજું નામ એક જ છે. નાડી શોધન અને અનુલોમ વિલોમ એક જ નામ છે. કોઈ અનુલોમ વિલોમ કહે છે, બિહાર યોગ વાળા નાડી શોધન કહે છે, પતંજલિ વાળા અને અનુલોમ વિલોમ કહે છે. એટલે એમાં એક સ્ટેજ આવે છે, નાડી શોધનમાં સ્ટેજ આવે છે, શ્વાસ રોકવાનો એડવાન્સ સ્ટેજ આવે છે. બાકી શરૂઆતનો સ્ટેજ આ જ છે, નોર્મલ. એટલે એના પછી ભ્રામરી અને ઓમકાર, એ પ્રાણાયામ આવડતા હશે બધાને. શીતલી શીતકારી બધાને ખબર છે. જ્યારે ગરમી લાગે, શીતલી એટલે ઠંડક જ આપે છે, નામ જ છે. અને શીતકારી એટલે શીતકાર બોલાવી. તો આ પ્રાણાયામથી જ્યારે ગરમી લાગતી હોય, હીટ સ્ટ્રોક લાગવાની શક્યતા લાગતી હોય, તો આપણા શીતલી શીતકારી પ્રાણાયામથી રાહત રહે. તો યોગાસન અને પ્રાણાયામ. ને બીજું યોગિક બ્રિધિંગ. યોગિક બ્રિધિંગ એટલે કે છાતી અને પેટ, આમ તો તાવરેજીનું આવી જ જાય છે, એ પ્રકારનું જ યોગિક બ્રિધિંગ છે. છાતી અને પેટ બંને આપણે લઈએ એક સાથે, જે તાવરેજી કહે છે એ જ રિધમ બ્રિધિંગ. એટલે જ્યારે પણ તમને સ્ટ્રેસ લાગે તમે રિધમિક યોગિક બ્રિધિંગ કરો તો એ પણ બ્લડ પ્રેશર નોર્મલ થઈ જાય. પછી એનાથી આગળ વાત કરીએ ધ્યાનનો મતલબ શું છે? કે ધ્યાન કરીએ એટલે શરીર સ્થિર થાય, મન શાંત થાય. એ ઓટોમેટિક તમારું ધીરે ધીરે બેલેન્સમાં આવી જાય. પછી એના પછી યોગ નિંદ્રા છેલ્લે આપણે કરશું. બીજા સાદા ઉપાયો આપણે ગણીએ કે કર્મયોગને આપણે જો યુનોમાં પ્રાધાન્ય આપીએ,
કે ફળની અપેક્ષા ન રાખી. સ્ટ્રેસ થવાનું કારણ શું છે? આપણું મન ભૂતકાળમાં જાય કે ભવિષ્યકાળમાં જાય. ભૂતકાળમાં કાંઈ ભૂલો કરેલી હોય એ યાદ આવે, કે ભવિષ્યકાળની કલ્પનાઓ કે એનું પ્લાનિંગ ચાલતું હોય, એને કારણે સ્ટ્રેસ થતું હોય છે. કર્મયોગમાં ફળની અપેક્ષા રાખવાની નથી, ભવિષ્યના ફળની, જે ભવિષ્યમાં છે. ઓટોમેટિક મન વર્તમાનમાં સ્થિર થઈ જાય અને વર્તમાનમાં ક્યારે સ્ટ્રેસ હોતું નથી. જે સ્ટ્રેસ હોય છે ભૂતકાળ કે ભવિષ્યકાળમાં. તો એક આ બીજો ભક્તિ યોગ. ભક્તિ યોગને પ્રાધાન્ય આપણે આપીએ. આપણે ભક્તિ યોગ કવર થાય જ છે, ઓશોમાં પણ થાય છે, આમાંય થાય છે. કીર્તન છે, ભજન છે. તો એ ભક્તિ યોગના કારણે આપણે પરમ શક્તિને સમર્પિત થઈ જઈએ છીએ. પછી ટેન્શન ક્યાંથી? સ્ટ્રેસ થવાનું કારણ એમ કે હું આ જ કરું, આ ન કરું. પણ જ્યારે સમર્પણ આવી જાય તો પછી સ્ટ્રેસ રહેતું નથી. તો ભક્તિ યોગ. બીજો અપરાધ ભાવ. આપણને નુકસાન કરે છે કર્મ કરતા ખોટું કર્યાનો અપરાધ ભાવ. અપરાધ ભાવ જેટલો મનમાંથી નીકળી જાય, ગિલ્ટ ફિલિંગ, તો પણ તમારું બ્લડ પ્રેશર નોર્મલ થઈ જાય. જીવનમાં કંઈ આપણાથી ભૂલ થઈ ગઈ હોય અને જો એને સતત અપરાધ ભાવ રહે તો પણ એનું બ્લડ પ્રેશર કંટ્રોલમાં ના આવે નહીં, દવાઓથી પણ. કોઈ પણ ક્રિયા, દરેક ક્રિયા ધીમી કરવામાં આવે તો પણ હાઇપરટેન્શન વાળા દર્દીને ફાયદો રહે. કે શાંતિથી ચાલવું, એની જે સ્પીડ હોય એનાથી થોડી ઓછી, એકદમ ચાવીને ધીમેથી જમવું. તો બધી ક્રિયા ધીમી કરવામાં આવે તો બ્લડ પ્રેશર હાઈ રહી શકે નહીં. જેને હાઈ બ્લડ પ્રેશર છે એને ખાસ, અને નથી એને ન થાય એના માટે પણ કે ધીમેથી બોલો, શાંતિથી બોલો, તો ધીરે ધીરે તમારી જાગૃતિ પણ વધતી આવે, હળવાશ પણ વધતી આવે. એટલે આ બધા એના ઉપાયો છે. બીજા, પ્રકૃતિના સંસર્ગમાં રહી તો પણ હાઇપરટેન્શન વાળા દર્દીને ફાયદો થાય. તમે મોર્નિંગ વોક, ઇવનિંગ વોક, કારણ કે પ્રકૃતિ માતા છે આપણી અને એ આપણું સ્ટ્રેસ બધું શોષી લે છે. તમે આકાશમાં તારા જુઓ, ચંદ્ર જુઓ, તો જોવા માત્રથી સ્ટ્રેસ હળવું થઈ જશે. એટલે પ્રકૃતિનો સંસર્ગ એટલા માટે જ કહેવાય છે, પ્રકૃતિ માતાનું મોટું મંદિર છે. એમાં તમે જાઓ તો તમારું બધું સ્ટ્રેસ હાલી જાય. તો આ બધા ઉપાયોથી સ્ટ્રેસ દૂર થાય તો બ્લડ પ્રેશર મટી શકે. અને જે કેસોમાં બ્લડ પ્રેશર થયું નથી એને પ્રિવેન્શન તરીકે થાય નહીં, જો આ રીતે જીવવામાં આવે તો. એટલે આ બધા આપણે એના ઉપાયો ગણ્યા. હવે આજનો દિવસ બુદ્ધ પૂર્ણિમા છે, બધાને ખ્યાલ હશે. તો આજના દિવસનું મહત્વ ખ્યાલ છે કોઈને? આજે શું બન્યું છે બુદ્ધના જીવનમાં? આજના દિવસમાં જન્મ થયો, પછી જ્ઞાન પ્રાપ્ત થયું, પછી નિર્વાણ થયું. ત્રણેય ઘટનાઓ આજે ઘટી છે, આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે. એટલા માટે આજના દિવસનું મહત્વ છે. એમ કહેવાય છે કે બુદ્ધ ભગવાન પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા હોય અને આજે ધ્યાન કે યોગ નિંદ્રા કરવામાં આવે તો તમે બુદ્ધ ભગવાનની ચેતના સાથે કનેક્ટ થઈ શકો છો. કારણ કે ત્રણેય ઘટનાઓ આજે ઘટેલી છે એમના જીવનમાં. અને બીજું એ કે ચંદ્ર અને પૃથ્વી અને મનુષ્ય વચ્ચે પણ ખૂબ જ સંબંધ રહેલો છે. સાયન્સ એવું કહે છે કે ચંદ્ર છે એ પૃથ્વીમાંથી છૂટો પડેલો ભાગ છે, અને જ્યાંથી છૂટો પડ્યો ત્યાં સમુદ્ર બની ગયા. એટલા માટે સમુદ્રને ચંદ્ર પ્રત્યે ખૂબ જ આકર્ષણ છે. ભરતી ઓટ એ ચંદ્ર ઉપર આધારિત છે. અને જો સમુદ્રને આકર્ષણ હોય તો આપણે પૃથ્વી પર રહેનારા મનુષ્ય જ છીએ, પૃથ્વીનો જ ભાગ છે સમુદ્રની જેમ. આપણું મન પણ ચંદ્ર સાથે જોડાયેલું છે. એટલા માટે સ્ત્રીઓની મેન્સ્ટ્રુઅલ સાયકલ અને ચંદ્રની લ્યુનર સાયકલ એ બે જોડાયેલી છે. 28 દિવસે મેન્સ્ટ્રુઅલ સાયકલ તમારે આવે છે સ્ત્રીઓને. એ જ રીતે ચંદ્રની જે સાયકલ બદલે છે, ચંદ્ર વધે ઘટે જે, એ પણ 28 દિવસ છે. તો ચંદ્રની આ રીતે જોડાણ. બીજું તમે એક શબ્દ સાંભળ્યો હશે, લ્યુનેટિક, એટલે ચાંદમારા. એટલે અમુક માણસો ચંદ્રના પૂર્ણિમામાં કે પાગલ થઈ જાય છે. એટલે ટૂંકમાં ચંદ્ર આપણના મનને ખૂબ જ અસર કરે છે. અને એમ કહેવાય છે કે ચંદ્ર રિફ્લેક્શન આપે છે, જે છે એ વધારે છે. મારી અંદર શાંતિ હશે, શાંતિ વધી જશે, ગુસ્સો તો ગુસ્સો વધી જશે. આપણે આ સમયે જો ધ્યાન કરવામાં આવે કે યોગ નિંદ્રા કરવામાં આવે તો એની ડેપ્થ વધી જશે. આપણે પોઝિટિવ કાર્ય કરવું જોઈએ પૂર્ણિમાના દિવસે. તો આ ચંદ્રનું રહસ્ય છે આધ્યાત્મિક. અને મેં હમણાં વાત કરી કે આપણી 2 ઉર્જાથી જીવન ચાલે છે, સૂર્ય ઉર્જા અને ચંદ્ર ઉર્જા. યોગનો મુખ્ય ધ્યેય છે ચંદ્ર ઉર્જા વધારવાનો. 2 પ્રકારના મન છે, પહેલા વાત કરી, કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ. કોન્શિયસ માઇન્ડ એટલે સૂર્ય ઉર્જા, સન એનર્જી, અને સબકોન્શિયસ માઇન્ડ એટલે ચંદ્ર ઉર્જા. યોગનો મુખ્ય ધ્યેય શું છે કે સૂર્ય ઉર્જામાંથી ચંદ્ર ઉર્જામાં જવાનો. સૂર્ય ઉર્જા એટલે મસ્ક્યુલાઇન એનર્જી, એમાંથી ફેમિનાઇન એનર્જીમાં જવાનો, સ્ત્રી જેવા થવાનો. તમે બુદ્ધને, મહાવીરને કે કૃષ્ણ ભગવાનને જોશો તો એમનું સ્ત્રી જેવું વ્યક્તિત્વ દેખાશે. કાંઈ મહાવીર બુદ્ધને દાઢી તો હતી જ, પણ એમની મૂર્તિ આપણે દાઢી નથી રાખી. એક સ્ત્રી જેવી કોમળ. એટલે ટૂંકમાં પુરુષે સ્ત્રી જેવા થવાનું છે. 3 સેન્ટર હોય છે, તમને ખ્યાલ હશે કે બ્રેઇન, હાર્ટ અને નાભી. તો સ્ત્રીઓ ક્યાં જીવે છે? હૃદય ઉપર.
પુરુષો મગજ ઉપર અને આપણે જવાનું છે નાભી ઉપર. એટલે સ્ત્રીઓ તો જે છે જ નજીક જ છે, પુરુષો દૂર છે. પુરુષે પેલા હાર્ટ ઉપર આવવું પડશે, પછી નાભી ઉપર જવાશે. એટલા માટે ટૂંકમાં આપણે મસ્ક્યુલાઇન એનર્જી એટલે પુરુષે ફેમિનાઇન એનર્જી હાર્ટમાં પરિવર્તન થવાનું છે, પછી જ નાભી ચક્રને આપણે પહોંચી શકશું. એટલા માટે કોન્શિયસ માઇન્ડ એટલે અત્યારે વાત કરી છે કોન્શિયસ માઇન્ડ. એટલે પુરુષનો સ્વભાવ હંમેશા એગ્રેસિવ હોય, સ્ત્રીઓનો શાંત હોય. કારણ કે એને 9 મહિના બાળક પેટમાં રાખવાનું છે, એટલે વાત્સલ્ય ગુણો વધારે હોય એનામાં. એને કારણે કુદરતે તો સ્ત્રીઓ એક સ્ટેપ આગળ છે અધ્યાત્મની રીતે વિચારીએ, પાછળ નથી. પુરુષ સમોવડી થવાની જરૂર નથી, પુરુષ કરતાં સ્ત્રીઓ આગળ જ છે. તો એ રીતે આપણે ગણીએ તો સન એનર્જી ને મૂન એનર્જીમાં જવાના બધા પ્રયત્નો છે. ભક્તિ યોગ નિંદ્રામાં શું કરવાનું છે? કોન્શિયસ માઇન્ડમાંથી સબકોન્શિયસમાં જવાનું છે, તો યોગ નિંદ્રામાં જઈ શકીએ. ધ્યાનમાં શું કરવાનું છે? વિચાર બંધ કરવાના છે. વિચાર શેમાં આવે છે? કોન્શિયસ માઇન્ડમાં. તો કોન્શિયસ માઇન્ડ શાંત થાય તો સબકોન્શિયસ ખુલે. એ સબકોન્શિયસ માઇન્ડ યુનિવર્સલ માઇન્ડથી કનેક્ટ થયેલું છે. એટલે આપણે દરેક ઉપાયો છે અધ્યાત્મના એ સન એનર્જીમાંથી મૂન એનર્જીમાંથી તરફ જવાના છે. તો આજે હવે આપણે પ્રેક્ટિકલી કરશું. બીજું પહેલાં આપણે કરેલું છે, એ બહુ નથી કરતા. જીબ્રીશ હાસ્ય વલે કરાવશું કરવું હતું, જીબ્રીશ કરેલું છે. હવે આપણે મેન થોડું ધ્યાન અને યોગ નિંદ્રા એ વસ્તુ કરીએ, અને છેલ્લે કીર્તન. આ બધા સ્ટ્રેસ મેનેજમેન્ટના ઉપાયો જ છે. आंख बंद, शरीर स्थिर, हाथ कोई भी मुद्रा में, चेहरे पे प्रसन्नता का भाव, गर्दन थोड़ी ऊपर की ओर, बाहर के सभी आवाजों को सुनिए. छोटा मोटा कोई भी आवाज मिस हो न पाए. व्हीकल की आवाज, पवन की आवाज, अब धीरे धीरे अपने भीतर की आवाज सुनिए, अपने हृदय की धड़कन अनुभव कीजिए. ये सभी आवाजें वर्तमान काल में है, इसलिए आपका मन भी वर्तमान में स्थिर हो गया है. और वर्तमान काल में स्थिर होना ही सभी धर्मों का, सभी साधना का सार है. आपका शरीर भी आपसे बाहर है, आप जानने वाले हैं, ज्ञाता है. अपने पे ध्यान ले आइए, जो जानने वाला है, सब कुछ जान रहा है.
आप अपने शरीर को जान रहे हैं, बाहर की आवाज को महसूस कर रहे हैं, सुन रहे हैं। आप महसूस करने वाले हैं।